वेलकम वेलकम। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सहगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सद्गुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन इति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। ततो जयमुदीरये। शृण्वतां स्वकथाः कृष्णः शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः पुण्यश्रवणकीर्तनः विधीयन्तस्तो हि अभद्राणि विधुनोति सुहृत्सिता। नष्टप्रायेषु स्वभद्रेषु नित्यं भागवत सेवया। भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी। तम श्लोक एवा भगवान श्री कृष्णના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થાય છે. શું કરવાથી? નિત્યમ ભાગવત સેવયા. નિત્ય શ્રીમદ ભાગવતમનું સેવન કરવાથી, નિત્ય ભક્ત ભાગવતની સેવા કરવાથી. So we should always, every day we should do, without fail we should do.
નોન-સ્ટોપ. ક્ષમા ચાહું છું કે ગઈકાલે ક્લાસ નહોતો થયો, પણ સૂચના અમરીશ પટેલ પ્રભુ દ્વારા મુકાવી હતી અને મને આશા છે કે તમે પ્રથમ શ્લોક 11મા અધ્યાય પ્રથમ સ્કંદનું અધ્યયન કર્યું હશે, કારણ કે કન્ટિન્યુટી, કન્સિસ્ટન્સી ઇઝ વોટ કૃષ્ણા લવ્સ ધ મોસ્ટ. અને સો વી ઓલ મસ્ટ પ્રેક્ટિસ કન્સિસ્ટન્સી. જેવી રીતે આપણે કન્સિસ્ટન્સી રાખીએ છીએ ને, શેમાં રાખીએ છીએ? રોજ જે ખાવામાં કન્સિસ્ટન્સી, હે ને? 3 ટાઈમ 4 ટાઈમ કન્સિસ્ટન્ટલી ખાવાનું, એમાં કોઈ જ બ્રેક ના જોઈએ. ઊંઘવામાં કન્સિસ્ટન્સી, રોજ જે ઊંઘવાનું હે એમાં કોઈ જ બ્રેક ના જોઈએ, રાઈટ? સો ખાવા પીવા ઊંઘવામાં જો બ્રેક ના હોય, કન્સિસ્ટન્સી રાખતા હોઈએ, તો પછી ભાગવતમમાં કન્સિસ્ટન્સી રાખવી જરૂરી છે ને. તો તમને બધાને ખાસ વિનંતી છે કે that consistency please maintain. હું મારી સાઈડથી બને ત્યાં સુધી I try to avoid any break, but if at all it is almost unavoidable situation, then I leave it to you કે ભાઈ તમે બધા વાંચશો. અને મને ખૂબ આનંદ થાય છે કે તમે બધા ખરેખર કન્સિસ્ટન્ટલી સ્ટડી કરી રહ્યા છો, પ્રગતિ કરી રહ્યા છો, અને રિયલી ઇટ્સ વન્ડરફુલ. એક વસ્તુ, એક બહુ સરસ વિડીયો આઈ થિંક ઐશ્વર્યા માતાજીએ મૂક્યો છે. I just wanted to show all of you. Let me see if I can fetch it out. I don't know. નથી આવતો અત્યારે. Maybe at the end I may show you. Now it is coming. કેટલા ટાઈમનો છે? Only 2 minutes. So let me share all with you. Wonderful Vyas Puja offering. Very nice. I just want to share with you. I hope it is visible. Amrish Prabhu. हाँ प्रभु जी. Yes, wonderful. Yeah. Very nicely made actually. તમને ગ્રુપમાં શેર કરું છું, તમે ધીમે ધીમે અંદર જે લખેલું છે ને વાંચજો. બહુ સરસ આખું એનેક્ડોટ્સ છે અને રિયલી વન્ડરફુલ.
I have posted now. You can see at your own time. બહુ સરસ નોલેજ મળે છે અને this is how devotees, જે લોકો પણ IDC કોર્સ કરેલો છે અથવા કરે છે એમને ખ્યાલ હશે કે how much it is important to serve ગુરુ. ગુરુને સેવા કરવાથી કૃષ્ણ કૃપા આસાનીથી મળી જાય છે. So simple, straightforward. Yes. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 11મો અધ્યાય. ભગવાન શ્રી કૃષ્ણનો દ્વારિકામાં પ્રવેશ. હરિ બોલ. સો શ્લોકા નંબર 1. હરે કૃષ્ણ પ્રભુજી. એટેન્ડન્સ એટેન્ડન્સ બાકી છે. સોરી પ્લીઝ. કીર્તિકુમાર પ્રભુ આજના જપ યજ્ઞમાં હાજર રણવીર યોદ્ધાઓ જે પથારીની હૂંફ છોડીને પહોંચી ગયા હતા જપની હૂંફ લેવા માટે. બોલો બોલો પ્રભુ, નામ બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આવે છે પ્રભુજી અવાજ? યસ, લાઉડ એન્ડ ક્લિયર. હા. હીર પટેલ માતાજી, ડોક્ટર પ્રકાશ પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, બાપુ અમરસિંહજી પ્રભુજી, જયેશ ડોડિયા પ્રભુજી, બિજની માતાજી, નિર્મલા માતાજી, ગુરુનાથ પ્રભુજી, અનિતાબેન ગોહિલ માતાજી, રશ્મિ દેસાઈ માતાજી, આરતી માતાજી, પૂનમ મંડલ માતાજી, ચિરાગ પાઠક પ્રભુજી, ચંદુભાઈ પટેલ પ્રભુજી, હિરલ પાઠક માતાજી, વિજયા ઝાલા માતાજી, સ્વાતિ વ્યાસ માતાજી, અંકિત અધ્યારૂપ પ્રભુજી, ગીતા સથવારા માતાજી, કલ્પના પટેલ માતાજી, અમિતા રાવલ માતાજી, ગુર્જર શોભાબેન માતાજી, મોના અંધારિયા માતાજી, મુકેશ પ્રભુજી, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુજી, ઉર્મિલા સાધુ માતાજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, હેમા રાજગોર માતાજી, વેલુભા વાઘેલા પ્રભુજી, દર્શના રાજગોર માતાજી અને જિગ્નેશ દરબાર પ્રભુજી. તો 3232 પ્રભુજી હતા. હરિ બોલ. ધન્યવાદ પ્રભુ ફોર યોર સેવા. એન્ડ રિયલી ઇટ ઇઝ એન્કરેજિંગ કે તમે બધા જે છે એ બ્રહ્મ મુહૂર્તમાં મંગલ આરતી અને જપ કરવા માટે પધારો છો. ધીસ ઇઝ નોટ નોર્મલ. ઓકે, સો વેરી વેરી હેપી કે તમે બધા આ રીતે સાધનામાં પ્રવિષ્ટ થઈ શકો છો. અને થેન્ક યુ ફોર રિમાઇન્ડિંગ પ્રભુ, કારણ કે ઇટ મે I missed it. કારણ કે વખતે પેલું ગુરુ મહારાજનું જોયું ને, I was in that mood, very happy. Yes. Okay. ચાલો. Let us start to recite the word. And how do we do it? Okay. આ નાના શબ્દ છે. I think let me move to big words. બધાને ફાવે. બાબુજી પેજ નંબર શું છે બુકમાં? બુકમાં પેજ નંબર 1 મિનિટ. બુકમાં પેજ નંબર કયો છે? 495. કયો સ્કોન છે? 495 પેલો 11મો અધ્યાય માતાજી. પહેલો પૂરો 395. પછી આપણે પેલો 11મો અધ્યાય ને પેલો શ્લોક એનો. પેજ નંબર ને 395. 495 છે એમની જોડે જે છે ને 495. પહેલો સ્કંદ પૂરો થશે ને પછી આપણે એક મોટો સમારોહ રાખવો પડશે, કારણ કે કયા દિવસે પૂરો થશે ખબર નથી. અમારામાં 395 છે. અચ્છા, ચિત્ર કેટલું સરસ છે, દેખાય છે તમને? વાવ, કૃષ્ણજી ઇઝ કમિંગ, એવરીબોડી ઇઝ વેલકમિંગ. ચામર ડુલાવી રહ્યા છે, છત્ર છે, પાછળ હાથી છે, અંબાડી છે. આહા, અને સ્વાભાવિક છે, કૃષ્ણ આવે તો કેટલો આનંદ હોય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જયારે પણ મહામંત્ર બોલાય તો જોડાઈ જવાનું, હે ને? ઇટ્સ વેરી મચ ઇમ્પોર્ટન્ટ. ઓકે, ચાલો. લેટ અસ ઓલ રિસાઇટ ધ વન્ડરફુલ વર્સ. કૃષ્ણજીના સ્વાગતમાં મનમાં એ ભાવના કરી લ્યો કે તમે પણ દ્વારિકામાં જ ઉભા છો, બરાબર, અને કૃષ્ણજી એન્ટ્રી લઈ રહ્યા છે અને આપણે બધા વેલકમ કરી રહ્યા છીએ. વિથ ધેટ ફર્વર વી વિલ રિસાઇટ ધીસ વર્સ. સુત ઉવાચ આનર્તાન સ ઉપવ્રજ્ય
श्रुद्वाजन् पदान् स्वकान् दद्मौदरवरं तेषाम् विषादं शमयन्निव. At the cost of repetition, એક important point કહી દઉં છું. કોઈના બેકગ્રાઉન્ડમાં સરસ મજાના ફટાકડા ફૂટે છે તો કૃપા કરીને બંધ કરી દો. એક બહુ મહત્વનો મુદ્દો છે જે આપણે ભૂલી જઈએ છીએ. તમને એમ લાગે છે કે વારે વારે દર વખતે એકનો એક પોઈન્ટ તો કહે જ છે. કેમ કહેવું પડે? આપણું મન છે ને આપણને ભૂલવાડી દે, માયા આપણને ભૂલવાડી દે કે આપણને લાગે કે આ કોઈ આવી રહ્યું છે પોતાના ઘેર, તો એમાં શું મોટી વાત છે. યસ, દેટ્સ ઓલ રાઈટ. પણ કૃષ્ણની સાથે જે કંઈ પણ કનેક્ટેડ છે, એમના હાજરી માત્રથી એમની લીલાઓમાં જે મહત્વ છે આધ્યાત્મિક, એ આપણે સામાન્ય ન ગણવું જોઈએ. રાઈટ? ઇટ ઇઝ ડિવાઇન, ઇટ ઇઝ ટ્રાન્સેન્ડેન્ટલ. રાઈટ? અને એટલા માટે ભાગવતમનો શબ્દ છે બહુ જ મહત્વનો છે, મહામંત્ર સમાન શક્તિશાળી છે. તો આપણે એ ઉલ્લાસભેર, એ આનંદથી, એ ઉર્જાથી ગાવાનો પ્રયત્ન કરવો જોઈએ કે જે ઉર્જા દ્વારકાવાસીઓ અનુભવી રહ્યા છે એ સમયે. રાઈટ? સો હા, થોડાક શબ્દો અઘરા હોય છે પણ ધ્યાનથી સાંભળવાના, ધ્યાનથી વાંચવાના, then we can recite. રાઈટ? ઓકે, ચાલો, લેટ અસ ટ્રાય. સુત ઉવાચ આનર્તાન સ ઉપવ્રજ્ય શ્રુત્વાજ્જન પદાન સ્વકાન દદ્મૌદરવરમ તેષામ વિષાદમ સમયન્નિવ. સૂત ઉવાચ આનર્તાન સ ઉપવ્રજ્ય શ્રુત્વાંજન પદાન સ્વકાન દદ્મૌદરવરમ તેષામ વિષાદમ સમયન્નિવ. થોડાક શબ્દો અઘરા છે. આનર્તાન દ્વારકાનું નામ છે. ઓકે, આનર્તાન ઉપવ્રજ્ય. ઓકે, પછી સેકન્ડ લાઈનમાં એને ક્યાં બ્રેક કરવાનું એ પણ મહત્વનું છે. શ્રુદ્વાંજન, બરાબર? શ્રુદ દ્વાન, દ્વાન ન અડધો છે, દ્વાંજન, શ્રુદ્વાંજન. પછી પદાન લેવાનું છે, બરાબર? ન આ બાજુ લઈ લેવાનું છે. પદાન સ્વકાન, શ્રુદ્વાંજન પદાન સ્વકાન, 3 કટકા છે. પછી દદ્મૌદરવરમ તેષામ વિષાદમ શમયન્નિવ. તેષામ, ઘણા લોકો છે ને સા તે સા બોલે છે, એવું નહીં. દરવરમ તેષામ, મ આવવો જોઈએ. વિષાદમ મ આવવો જોઈએ. ઓકે, ચાલો પ્રભુજી, પ્લીઝ સ્ટાર્ટ. સૂત ઉવાચ સૂત આનર્તાન સ ઉપવ્રજ્ય આનર્તાન શ્રુત્વાંજન પદાન સ્વકાન
जनपदान् स्वकान् दद्मोदर वरं तेषाम् विषादं समयन्निव समयन्निव। सूत उवाच सूत आनतार्न स उव्रज्य अनर्थान् स उपव्रज्य श्रुदाञ्जन् पदान् स्वकान् दद्मोदरवरं तेषाम् दद्मोदर विषादं समयन्निव सुत उवाच सूत अनर्थान् सौपव्रज्य अनर्थान् स उपव्रज्य श्रुदाजनपदान् स्वकान् तद्मौदरवरं तेषाम् विषादं समयन्निव। समयन्निव सूत उवाच सूत अनर्थान् स उपव्रज्य सुवृद्धान् जनपदान् स्वकान् दद्मोदरवरं तेषाम् विषादं समयन्निव। सूत उवाच आनतान् स उपव्रज्य उपव्रज्य रुधाञ्जना पदान् स्वकान् जनपदान् स्वकान् दद्मौदरवरं तेषाम् दद्मोदरवरं तेषाम् विषादं समयन्निव सूत उवाच उवाच आनर्तान् स उपव्रज्य अनर्थान् स उपव्रज्य वृत्तान् जनपदान् स्वकान् जनपदान् स्वकान् दद्मोदरवरं तेषाम् विषादं समयन्निव सूत उवाच उवाच
आनर्तान् स उपव्रज्य स्मृदा जनपदान् स्वकान् स्वकान् दद्मोदरवरं तेषाम् तन्मोदरवरं तेषाम् विषादं सनयन्निव सूत उवाच आनर्तान् स उपव्रज्य तान् स उपव्रज्य उद्वा जनापदान् स्वकान् दद्मोदरवरं तेषाम् विषादं समयन्निव उवाच आनर्तान् स उपव्रज्य स्वृद्धा जनपदा स्वकान् दध्मोदरवरं तेषाम् तादं समयन्निव सूत उवाच आनर्तान् स उपव्रज्य श्रुताञ्जनापदान् स्वकान् दद्मोदरवरं तेषाम् विषादं शमयन्निव सुत उवाच आनर्तान् स उपव्रज्य जनपदान् स्वकान् दध्मोदरवरं तेषाम् विषादं शमयन्निव अनर्तान् उपव्रज्य रुद्वा जनापदान् स्वकान्
दद्मौ सरवरं तेषां दद्मो दर्वरं विषादं समयानिव विषादं समयन्निव उवाच श्रुत अनर्थान् सौपव्रज्य अनर्थान् वृद्धा जनपदान् स्वकान् दद्मौ दरवरं तेषाम् शादं समयनिव विषादं समयन्निव सुत उवाच उवाच अनर्थान् सौपव्रज्य शुद्धा जनपदा स्वकान् दद्मोदरवरं तेषाम् विषादं समयन्निव सूत उवाच अनर्थान् स उपव्रज्य कृद्वान् जनपदान् स्वकान् दद्मौ दरवरं तेषाम् विषादं शमयन्निव Let us take શબ્દાર્થ. શબ્દાર્થ લઈ લઈએ. બહુ સરસ અદ્ભુત મિનિંગ છે અને રિયલી વી આર થેન્કફુલ ટુ શ્રીલા પ્રભુપાદ કે આપણને આટલું અદ્ભુત લિટરેચર જેને કહેવાય ટ્રાન્સેન્ડેન્ટલ સાહિત્ય આપીને ગયા છે. ઇટ્સ ઓલ ટ્રાન્સેન્ડેન્ટલ. સુત ઉવાચ, સુત ગોસ્વામીએ કહ્યું. આનર્તાન, આનર્ત નામે ઓળખાતો દ્વારકાનો પ્રદેશ. સહ તેઓ ઉપવ્રજ્ય ની સરહદે પહોંચીને કૃદ્વાન અતિ સમૃદ્ધ જનપદાન નગર સ્વકાન પોતાનો દધમૌ ફૂંક્યો. દધમૌ શબ્દ ક્યાં આવે છે? પહેલા અધ્યાયની અંદર યુદ્ધ ભૂમિ પર રણભૂમિ પર યુદ્ધ શરૂ થતા પહેલા. દરવરમ પવિત્ર શંખ પાંચજન્ય તેષા તેમનું
તેષામ તેમનું વિષાદમ દુઃખ, દુઃખ, શમયન શાંત કરતો, ઈવ હોય એમ. એમ. અનુવાદ ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ અભય ચરણારવિંદ ભક્તિ વેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ કી જય. સૂત ગોસ્વામીએ કહ્યું, આનંદના દેશ નામે ઓળખાતા પ્રદેશના પોતાના ઐશ્વર્યશાળી મહાનગર દ્વારિકાની સરહદે પહોંચીને ભગવાને પોતાના આગમનને સૂચવતો અને નગરવાસીઓના દુઃખ શાંત કરતો પોતાનો પવિત્ર શંખ ફૂંક્યો. Whatever. ચાલો, who's going to read? Let me see. લીના માતાજીનો એન્ટ્રેજ હતો પહેલા. Okay, let લીના માતાજી read. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. પ્રણામ. ભાવાર્થ શ્રીલ પ્રભુપાદજી દ્વારા શ્રીલ પ્રભુપાદની જય. વહાલા ભગવાન પોતાના સમૃદ્ધ મહાનગર દ્વારકામાંથી કુરુક્ષેત્રના યુદ્ધના કારણે ઠીક લાંબા સમય સુધી બહાર હતા. તેથી બધા નગરવાસીઓ વીરણને લીધે મનથી ખિન્ન થઈ ગયા હતા. જેમ રાજાનો રસાલો તેની સાથે રહે છે, તેમ જ્યારે ભગવાન પૃથ્વી ઉપર અવતાર લે છે ત્યારે તેમના શાશ્વત સંગીઓ પણ તેમની સાથે આવે છે. ભગવાનના આવા સાથીદારો નિત્ય મુક્ત આત્માઓ હોય છે અને તેઓ ભગવાન માટેના ઉત્કટ પ્રેમના કારણે ક્ષણવાર માટે પણ ભગવાનનો વિરહ સહી શકતા નથી. તેથી દ્વારકા નગરીના રહેવાસીઓ ઘણા વિષાદમાં હતા અને ગમે તે ક્ષણે ભગવાનનું આગમન થશે એવી પ્રતીક્ષામાં હતા. તેથી કલ્યાણકારી શંખનો છડી પોકારતો ધ્વનિ તેમને માટે ખૂબ જ તાજગીપ્રદ બની ગયો અને દેખીતી રીતે જ તેનાથી તેમની ખિન્નતા દૂર થઈ ગઈ. તેઓ હજી પણ ભગવાનને પોતાની સન્મુખ જોવા ખૂબ અભિલાષા રાખતા હતા. તેથી તેઓ સૌ તેમને શોભે તેવું સ્વાગત કરવા તૈયાર થયા. ભગવાન માટેના સહજ પ્રેમની આ નિશાનીઓ છે. હરે કૃષ્ણ પ્રભુજી. શ્રીલ પ્રભુપાદની જય. ધન્યવાદ માતાજી. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રીલા પ્રભુપાદ કી જય. સો વેરી નાઇસ. ઘણું બધું પ્રભુપાદ એટલું બધું પીરસી દે છે ને ભાવાર્થમાં, એમ લાગે કે વી કેન નોટ કવર ઇટ અપ. તો પ્રભુપાદના તાત્પર્યની શરૂઆત જ અદભુત છે. વહાલા ભગવાન, who is the dearest Lord. અને પોતાના સમૃદ્ધ મહાનગર દ્વારકામાંથી કુરુક્ષેત્રના યુદ્ધના લીધે ઠીક લાંબા સમય સુધી બહાર હતા. કુરુક્ષેત્રના યુદ્ધમાં હતા. ભગવાન બહુ પ્રિય હતા દરેકને. જો પ્રિય ના હોય તો કેવી રીતે ભગવાનના પાર્ષદ થવા મળે? એટલે એમને વહાલા ખૂબ હતા, એ વાત બહુ ક્લિયર છે. એટલા માટે જ તો એમના સાથે એમના ભૂમિમાં દ્વારિકામાં એમને રહેવા મળે છે. અને ભગવાન ગયા હતા કુરુક્ષેત્રના યુદ્ધમાં. આખા વિશ્વનું સૌથી વધુ ભયાનક, લોહિયાળ અને જેને કહેવાય કે જાનહાનિ વાળું આ યુદ્ધ હતું. રાઈટ? હવે આ યુદ્ધમાં આપણા પ્રિયજન જાય, ટેન્શન તો થાય, બરાબર. બીજી વાત, પ્રિયજન જવાના હતા પણ બંદૂક તો લેવાના નતા, એટલે શસ્ત્ર તો ઉપાડવાના નતા. એ પણ ખરું પાછું. આટલા વહાલા છે, આટલી ખતરનાક યુદ્ધમાં જાય છે અને શસ્ત્ર પણ નથી ઉપાડવાના. કેટલું બધું ટેન્શન. ભલે એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર હોય, પણ પોતાના પ્રિયજન હોય એટલે એમ તો થાય ને કે આમને કઈ થઈ જશે તો આમને કઈ વાગે નહીં તો સારું, એમને કઈ થાય નહીં. એટલો બધો પ્રેમ છે એમને. એટલે
એમને એક તો વિરહનું દુઃખ હતું કે ભગવાન આપણી સાથે નથી, પાસે નથી. ધેટ વોઝ ધ ફર્સ્ટ પેન પ્રોબ્લેમ. અને બીજું કે આપણી સાથે નથી એ તો બરાબર છે, પણ એ ખતરામાં હોઈ શકે છે. બરાબર. આ બંને વસ્તુ ભેગી થઈ છે, મિક્સર. દાખલા તરીકે માતાજીઓ છે ઘણા બધા, એમને ખબર હશે, એમના બાળકો નાના હોય ને, જયારે ફર્સ્ટ ટાઈમ તમે એમને સ્કૂલે મોકલ્યા હોય, બરાબર, અને તમને ટેન્શન હોય કે હવે આ પાછું આવશે, રડતું આવશે, નાસ્તો ખાશે કે નહીં ખાશે, અને કોઈ મારશે તો રિસેસમાં, આમ તેમ ઘણું બધું. અને આ તો જેને કહેવાય કે પ્રાણથી પણ પ્યારા ભગવાન શ્રી કૃષ્ણ, અને એ પણ ખતરામાં જઈ રહ્યા છે, અને એ પણ પોતે ઘણા બધા દૂર. સો he was they all were feeling lot of anxiety, stress જેને કહેવાય. અને આ સ્ટ્રેસ, આ એન્ઝાયટી વેલકમ એન્ઝાયટી છે, કે આપણને બધાને ગમવી જોઈએ, કે આવી એન્ઝાયટી હોવી જોઈએ. હે. દાખલા તરીકે તમે ભગવાનના દર્શન કરતા હો રેગ્યુલરલી, અને ડ્યુ ટુ સમ રીઝન યુ આર આઉટ ઓફ હોમ, યુ આર નોટ એબલ ટુ હેવ દર્શન, દેન એક વિરહની વેદના થવી જોઈએ. એ થાય તો આપણને એક મહાપ્રસાદ મળ્યો હોય એવું કહેવાય. અથવા તો તમે રૂટીન કામ કરતા હો અને તમને સવારનું યાદ આવે, હા સવારે સરસ મંગલ આરતી, જપ, ભાગવતમ, ભગવદ્ ગીતા થયું હતું, હવે મારે આમાં પાછું ઉપર આવ્યો છું, વિચ ઇઝ નોટ ડાયરેક્ટલી રિલેટેડ ટુ સેવા ઓફ કૃષ્ણ, લાઈક ધેટ. તો લાંબા સમય સુધી ભગવાન બહાર હતા, અને નગરવાસીઓ વિરહને લીધે મનથી ખિન્ન થઈ ગયા હતા. જે વિરહ ભગવાને ગોપીઓને આપ્યો છે, શ્રીમતી રાધારાણીને આપ્યો છે, એ જ વિરહ એમને દ્વારિકાવાસીઓને પણ આપ્યો છે. અને આ વિરહ છે એને પ્રભુપાદ ઇંગ્લિશમાં કહે છે ધ ફિલિંગ ઓફ સેપરેશન. ધીસ ઇઝ ધ હાઈએસ્ટ ફોર્મ ઓફ ટ્રાન્સેન્ડેન્ટલ લવ. દિવ્ય પ્રેમનું આ સૌથી ઉચ્ચમાં ઉચ્ચ ફોર્મ એટલે કે સ્તર છે, સૌથી ઉચ્ચ સ્તર. મિલાપમાં, કે જેને કહેવાય મિલાપ, મળવામાં જેટલું આનંદ નથી, અથવા તો જેટલો પ્રસાદ નથી, એટલો વિરહમાં છે. રાઈટ. એટલે નગરવાસીઓ, દ્વારિકા નગરવાસીઓને લાંબા સમયથી વિરહ હતો. અને ઘણી વાર તો એવું હોય ને કે જેનો વિરહ હોય ને એ વ્યક્તિ એકદમ, જેને કહેવાય ને કે વધારે યાદ આવે. અને આપણે અત્યારે તો ખબર નહીં, અત્યારે તો કેવું છે, લોકો પેલું લાઈવ લોકેશન મોકલી આપે, વોટ્સએપ સ્ટેટસ મોકલી આપે, ફોટો મોકલી આપે કે હું ક્યાં છું, આટલા કિલોમીટર છું, એટલે ખબર પડે કે આ આવ્યા, નજીક આવ્યા. જયારે પહેલા કેવું હતું કે અરે ક્યાં હશે, પેલા એકદમ રાહ જોઈને બેઠા હોય. એનીવે, તો જેમ રાજાનો રસાલો તેમની સાથે રહે છે, તેમ ભગવાન પૃથ્વી પર અવતાર લે છે ત્યારે તેમના શાશ્વત સંગીઓ પણ તેમની સાથે આવે છે. ધીસ ઇઝ અનધર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. રાઈટ. પહેલો છે વિરહની વાત પ્રભુપાદ કરે છે, રાઈટ, પ્રેમની વાત કરે છે. એટલે ફર્સ્ટ ટેક અવે ઇઝ ટુ ડેવલપ ધેટ ફિલિંગ ઓફ સેપરેશન. અને આપણા મનમાં પણ આ વિકાસ કરવો જોઈએ. આપણે ધીરે ધીરે, સ્લોલી, દિવસના જે સમયે આપણે ડાયરેક્ટ કૃષ્ણ સેવામાં ના હોઈએ ત્યારે આપણે વિરહનો અનુભવ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. અથવા તો તમે ધામમાં ગયા હો, યાત્રાએ ગયા હો, દર્શન કરવા ગયા હો, અથવા તમે કોઈ ભક્તના દર્શન કર્યા હોય, મળ્યા હોય, તો યાદ કરવું જોઈએ. ભગવાનના દર્શન કર્યા હોય, યાદ કરવું જોઈએ. આ કેવા સરસ હતા માયાપુરમાં શ્રી રાધા માધવ અષ્ટ સખી, કેટલા અદ્ભુત હતા શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. અને અદ્ભુત પંચતત્વ હતા, અદ્ભુત નરસિંહદેવ હતા, અદ્ભુત જગન્નાથજી, બલદેવજી, સુભદ્રાજી પુરીમાં, દ્વારિકાના નાથ રણછોડરાયજી. વી શુડ રિમેમ્બર વેરેવર વી હેવ ગોન. વૃંદાવનમાં શ્રી રાધા શ્યામ સુંદર, કૃષ્ણ બલરામ, ગોરનિતાઈ, વી શુડ રિમેમ્બર. એનીવે, અને આપણા શ્રી રાધા ગોવિંદ. એનીવે, સો આ ડેવલપ કરવું જોઈએ. સેકન્ડ પોઈન્ટ પ્રભુપાદ કહે છે કે આપણે આ દ્રષ્ટિ વિકસાવવી જોઈએ કે ભગવાન આવે છે ત્યારે એમની સાથે એમના પાર્ષદો આવે છે. રાઈટ. બુકિંગ થાય છે. ખબર છે, આપણે બધાને વાત થઈ હતી કે ભગવાન આવવાના હતા તો બધું બુકિંગ ચાલુ થઈ ગયું. તો ભગવાનના ભક્તો બધા એમની સાથે દ્વારિકામાં એમની સાથે એમના સંગી તરીકે જન્મ્યા. અને દેવી દેવતાઓ છેલ્લે આવ્યા કે અમારું તો રહી જ ગયું, કે અમે તો રહી ગયા. કોઈ ભગવાન કે બધા સ્લોટ બુક થઈ ગયા, કે તો હવે શું કરશો? તો કે રેતીના રચકણો બની જાઓ. તો રમણ રેતી કરીને જે જગ્યા છે જ્યાં આપણે ઇસ્કોનનું શ્રી કૃષ્ણ બલરામ મંદિર છે, એ એરિયા આખો રમણ રેતી કહેવાય છે. તેની રેતીના કણે કણમાં એવું કહે છે કે દેવી દેવતાઓ છે, એટલે લોકો ત્યાં આળોટે છે. કૃષ્ણ બલરામ ત્યાં આગળ રમતા હતા. સો ભગવાનની સાથે એમનો રસાલો આવે જ છે. ચૈતન્ય મહાપ્રભુ બનીને જયારે શ્રી કૃષ્ણજી આવ્યા, બધા જ એમના જે પાર્ષદો હતા શ્રી કૃષ્ણજીની લીલાના, બધા જ ફરીથી પધાર્યા હતા. રાઈટ. એવરીવન, ઈચ એન્ડ એવરીવન કમ્સ બેક.
ભગવાન એકલા આવતા નથી. દાખલા તરીકે આપણે દાખલાની વાત થઈ હતી કે તમે તમારા ઘરે સમજો કે ચીફ મિનિસ્ટરને ઇન્વાઇટ કરો અને તમારા એવા રિલેશન હોય કે તમારા પ્રસંગમાં ચીફ મિનિસ્ટર આવે, તો ચીફ મિનિસ્ટર એકલા થોડી ના આવે, સાથે ગામના સરપંચ આવે, અથવા તો તમે શહેરમાં રહેતા હો તો મેયર હોય, પછી લોકલ MLA હોય, MP હોય, મિનિસ્ટર્સ હોય, જે કોઈ પણ હોય બધા એમની સાથે આવે ને, અને પાછા બોડીગાર્ડ્સ હોય, સો મેની પીપલ. તો લાઈક ધેટ એટલે ભગવાનની સાથે હંમેશા એમના પાર્ષદ હોય છે. આપણે ઇસ્કોનમાં એક તમે બીજી વસ્તુ ઓબ્ઝર્વ કરી હોય ને, તો કૃષ્ણજીનું ચિત્ર કે કૃષ્ણજી ક્યારેય એકલા ના હોય. ઓલવેઝ યુ સી રાધા ગોવિંદ, રાધા દામોદર, રાધા શ્યામ સુંદર રાધાજી સાથે હોય, અથવા તો ગોપમાલ સાથે હોય, અથવા તો ઇવન મોર, મે બી પેરટ, કોઈ બી. આઈ મીન એટલે હંમેશા પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ કહેતા હતા, સમજાવતા હતા કે વી શુડ નેવર ઇમેજિન કૃષ્ણ અલોન. ઇમેજિન નહીં, વી શુડ નેવર સી અ પિક્ચર ઓફ કૃષ્ણ અલોન, રાઈટ? દેટ્સ અ બ્રહ્મ મધ્વ ગૌડી સંપ્રદાય. વી શુડ ઓલવેઝ રિમેમ્બર કે કૃષ્ણ ઇઝ એકમ્પનીડ બાય હિઝ એટર્નલ એસોસિએટ્સ. કૃષ્ણજી હંમેશા એમના શાશ્વત પાર્ષદો સાથે ઘેરાયેલા હોય છે, અને એ બહુ જ મોટો આનંદ છે ભગવાન માટે પણ અને પાર્ષદો માટે પણ. અને આપણા માટે એક મોટી હોપ છે કે ઇફ વી બીકમ એન એટર્નલ એસોસિએટ ઓફ કૃષ્ણ, ધેન વી વિલ બી પાર્ટ ઓફ હિઝ પાસ્ટ ટાઈમ્સ. જો આપણે ભગવાનના પાર્ષદ બનીએ તો આપણને એમની લીલામાં ભાગ લેવા મળે, રાઈટ? બહુ મોટો હોપ છે આપણા માટે, હે ને? પ્રભુપાદને કહે છે નિત્ય લીલા પ્રવિષ્ટ, હંમેશા એમની સાથે હોય છે એવી રીતે. સો બધા સાતસો સંગીઓ આવે છે. ભગવાનના આવા સાથીદારો નિત્ય મુક્ત આત્માઓ હોય છે. ભગવદ્ ગીતામાં આવે છે 2 પ્રકારના આત્માઓ છે. કયા 2 પ્રકારના આત્માઓ છે? નિત્યબદ્ધ અને નિત્યમુક્ત. નિત્યમુક્ત. આપણે બધા કઈ કેટેગરીમાં છીએ? તો એમની સાથે જે આવે છે બધા નિત્ય મુક્ત હોય છે. નિત્ય મુક્ત એટલે એટર્નલી ફ્રી, અને તેઓ ભગવાન માટેના ઉત્કટ પ્રેમના કારણે ક્ષણવાર માટે પણ ભગવાનનો વિરહ સહી શકતા નથી. નોટ ફોર અ મોમેન્ટ, પ્રભુપાદ કહે છે. એક ક્ષણ માટે બી નહીં. આપણને એમ થાય કે આપણે તો પેલું સવારના માળા કરતો હોય, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, પૂરી થઈ ગઈ નહીં? સોળ થઈ ગઈ, હા, આજનો કોટા પૂરો થઈ ગયો, રાઈટ? નહીં, નિત્ય વિરહ કે દિવસમાં પણ એમ થાય કે આ નામ લેવા માટે કેમ સમય કે કેમ એવી અનુકૂળતા મળતી નથી. એવો વિરહ, ભગવાનના નામનો વિરહ એ ભગવાનનો વિરહ જ છે, પણ વી શુડ ટ્રાય ટુ ડેવલપ ધેટ. અને એવો વિરહ જે છે નિત્ય મુક્ત આત્માઓને હોય છે. અને ભગવાન એમના ખાસ જે પાર્ષદો હોય છે એમને ઘણીવાર સ્પેશિયલ મિશન માટે મોકલે છે, રાઈટ? દાખલા તરીકે શીલા પ્રભુપાદ એ ભગવાનના પાર્ષદ છે, પણ એમને સ્પેશિયલ મિશન માટે મોકલી આપે કે જાઓ તમે બીજા ઘણા બધા આત્માઓને પાછા અહીંયા મારી પાસે લઈ આવો, હે ને? એટલે એવી રીતે એ વિરહ એમને લેવો પડે છે. દાખલા તરીકે રાધા દામોદર મંદિરમાં હતા શીલા પ્રભુપાદ, 12 વર્ષ સુધી રહ્યા. ત્યાં આગળ ભાગવતમનું ટ્રાન્સલેશન કરતા હતા. બહુ સરસ. ધાર્યું હતું ત્યાં આગળ બહુ જ સરસ મજાથી રહી શકત, પણ નહીં. ગુરુ મહારાજનો આદેશ છે અમેરિકા જવું પડશે, અને અમેરિકા જઈને પેલું બોરો કૃપામાં કહે છે એ ભગવાન આ કેવી જગ્યાએ આવી ગયો છું કે અહીંના લોકોને તો કઈ ઇન્ટરેસ્ટ જ નહીં જાગે ભાગવત કથા સાંભળવામાં, હે ને? કેટલા બધા પતિત છે એ લોકો, હે ને? પણ તમારી ઈચ્છા હશે તો થશે, એવી રીતે. તો એ વિરહ કરીને પણ એ અમેરિકા જાય છે. એનીવે, તો વિરહ સહન નથી કરતા હતા. તેથી દ્વારકા નગરીના રહેવાસીઓ ઘણા વિષાદમાં હતા, અને ગમે તે ક્ષણે ભગવાનનું આગમન થશે એવી પ્રતીક્ષામાં હતા. ઘણી વાર વરસાદ ઠેલાઈ ગયો હોય, ઉનાળો જબરદસ્ત ગરમી તપતી હોય, કે ગમે તારે પડશે એમ, એવી પ્રતીક્ષા. તેથી કલ્યાણકારી શંખનો છડી પુકારતો ધ્વનિ તેમના માટે ખૂબ તાજગીપ્રદ બની રહ્યો. ભગવાનના શંખનું નામ શું છે? એમનું એના વિશેની ઘટના આપણે પહેલા વાત થઈ હતી. ભગવાન પોતાના જયારે લીલામાં આવે છે ત્યારે યદ આચરતી શ્રેષ્ઠ એવી રીતે જ કાર્ય કરે છે કે જે બીજા લોકોને પ્રેરણા આપે. એટલે સાંદીપની મુનિના શિષ્ય તરીકે જાય છે, અને ત્યાં આગળ 64 દિવસમાં 64 કળા, આઈ થિંક હી લર્ન્સ એવરીથિંગ. અને એનીવે હી સ્ટેસ ફોર લોંગ ટાઈમ. અધરવાઇઝ સુદામા સાથેની ઘટના પણ આપણે જોઈ હતી. પણ જ્યારે એમને બધું પૂરું થઈ જાય છે સ્ટડી, અત્યારે જેવું તો હતું નહીં કે દર મહિને પપ્પાએ ઇન્સ્ટોલમેન્ટ આપવા પડે, કે આટલું દર મહિને કે 3 મહિને ક્લાસીસની ફી કે ટ્યુશનની ફી. તો એન્ડ ઉપર જ્યારે આવે છે ત્યારે ગુરુ દક્ષિણા આપવાની હોય છે. અને સાંદીપની મુનિ તો બહુ ક્લિયર છે કે ના ભાઈ મારે તો લેવી નથી, પણ એમના પત્ની બાજુમાં લઈ જાય છે, એમને કાનમાં કહે છે તમે શું નાના કરો છો કે
સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર માગવા આવે છે અને આપવા આવે છે, અને તમે માગવાની ના પાડો છો કે માગી લ્યો માગી લ્યો. અરે પણ કે આપણે શું માગવાની જરૂર છે? આપણને ભગવાને બધું આપ્યું છે. ના, આપણો દીકરો, અરે એ તો ઘણા ટાઈમ પહેલા મૃત્યુ પામ્યો. હા, એ યાદ લાવી આપશે. બીજું કોઈની તાકાત નથી. એ માગો તમે કે જે બીજું કોઈ ના આપી શકે. અને એ માગે છે કે મારો દીકરો જે મૃત્યુ પામ્યો ને પાછો લઈ આવો. અને ભગવાન જે છે એ સમુદ્રમાં જાય, કારણ કે સમુદ્રમાં ગયો હોય, સમુદ્ર પાસે જાય છે. સમુદ્ર હાથ જોડીને આવે છે કે પ્રભુ 5 જન્ય નામનો રાક્ષસ છે ને અંદર, એ લઈ ગયો તો મેં તો નહીં લઈ ગયો. તો પ્રભુ જાય છે ત્યાં આગળ અને શંખમાં રહેતો હોય, જેને મારે છે એ કહે છે કે ભાઈ હું નહીં આવે તો યમરાજ પાસે છે, અને ભગવાન યમરાજ પાસે જઈને એમનો પુત્ર પાછો લઈ આવે છે. ઘણા સમય પહેલા મૃત્યુ પામેલો પુત્ર લઈ આવે છે, અને એ શંખ છે એને 5 જન્ય શંખ કહે છે. અને ભગવાનનો શંખ એચ તો હંમેશા ભગવાનની સાથે જ હોય છે, કારણ કે દિવ્ય છે. ભગવાનનો શંખ, ભગવાનના ચક્ર, ભગવાનની ગદા, ભગવાનનું કમળ, આ બધા દિવ્ય છે. સામાન્ય શંખ જે હોય, નિર્જીવ શંખ એવો ના હોય. એ ભગવાનનો ભક્ત હોય, શંખ બનીને સેવા આપતા હોય, રાઈટ. અને શંખ જે છે એ ચક્ર બનીને કાપી પણ શકે, રાઈટ. સો ઓલ કેપેબિલિટીઝ. એટલે આપણે આપણી જાતને લિમિટ ના કરવી જોઈએ. હા, તો એવો અદ્ભુત શંખ જે છે એ ભગવાન એમની સાથે રાખતા હતા. અને તમને યાદ છે જ્યારે આપણે ભગવદ્ ગીતાના પ્રથમ અધ્યાયમાં જોઈએ છે, ભગવાન શંખ વગાડે છે અને પછી અર્જુન અને પાંડવો બધા શંખ વગાડે છે, ત્યારે તમને યાદ છે કેવો નાદ થાય છે? શું થાય છે? એની ઇફેક્ટ શું હોય છે? બધાના હૃદય આમ થથરી જાય છે, ડરવા માંડે છે, વિરોધ પક્ષના બધા ડરી જાય છે, અવાજ ડરી જાય છે, થરથરી જાય છે કે હવે તો ગયા. ઇનફેક્ટ 11 અક્ષૌણી સેનાના શંખ વાગે છે ત્યારે 7 અક્ષૌણી સેના વાળાને કશું નથી થતું, અને 7 અક્ષૌણી સેના વાળાનો શંખ વાગે છે તો 11 અક્ષૌણી વાળા બધા થરથરી જાય છે, રાઈટ. ધેટ ઇઝ ધ ઇફેક્ટ. ભગવાનના શંખના વાઇબ્રેશન્સ બહુ પાવરફુલ હોય છે. વેરી પાવરફુલ, વેરી પાવરફુલ. અને એકચ્યુઅલી તો ભગવાનના શંખનો ધ્વનિ છે ને એકદમ દિવ્ય ધ્વનિ હોય છે. એવરીથિંગ ઇઝ ડિવાઇન ઇન કૃષ્ણાઝ એટેચમેન્ટ, યુ નો. ભગવાન જ્યારે વાંસળી વગાડે છે એ વાંસળી દિવ્ય હોય છે. એવું કે છે વાંસળીનો અવાજ એ ગાયત્રી છે, રાઈટ. સો ઇટ ઇઝ સો ટ્રાન્સેન્ડેન્ટલ, સો ડિવાઇન. અને એ સાંભળીને ગોપીઓ જે છે એ મધ્યરાત્રિએ ઘર છોડીને ત્યાં આગળ પહોંચી જાય છે. સો ઇવન ભગવાનના શંખનું બીજા ઘણા બધા પ્રસંગ છે. આપણે ભાગવતમમાં જ આગળ આવશે. તમને યાદ છે શંખ સાથેનો બીજો કોઈ પ્રસંગ? ધ્રુવ મહારાજ વાળું. હા, હરી બોલ. ધ્રુવ મહારાજ ની સામે ભગવાન પ્રગટ થાય છે. 5 વર્ષનો બાળક, એને બહુ ઈચ્છા હોય, ઉમંગ આવે કે હું ભગવાનને કંઈક શબ્દો વાળી પ્રાર્થના અર્પિત કરું, પણ જીભ ઉપર કંઈ આવે જ નહીં, એની વે ના આવે. ઇટ ઇઝ નોટ પોસિબલ અન્ટિલ અનલેસ કૃષ્ણ એમ્પાવર્સ યુ. યુ કાન્ટ પ્રે ટુ કૃષ્ણ, રાઈટ. ત્યારે ભગવાન જે છે એમનો દિવ્ય શંખ એમના મસ્તક પર અડાડે છે, અને બધા જ વેદોનું જ્ઞાન, 4 વેદોનું જ્ઞાન એમને આપોઆપ આવી જાય છે, અને સ્વતઃ એ બોલવા મળે છે. નાદ ધ્વનિ છે આ, રાઈટ. અને એ સરસ પ્રાર્થનાઓ ભગવાનને ધ્રુવ મહારાજ અર્પણ કરે છે. સો ભગવાનનો શંખ જે છે એ સામાન્ય નથી, ઇટ ઇઝ ટ્રાન્સેન્ડેન્ટલ. અને અહીંયા આગળ પ્રભુપાદે લખ્યું છે કે કલ્યાણકારી છે. કલ્યાણકારી એટલે તમે જુઓ, તમને બધાને પણ ખ્યાલ હશે કે દાખલા તરીકે પેલું મંગલા આરતીમાં આપણે વેટ કરતા હોઈએ, જતા હોઈએ, અને દૂરથી શંખનો અવાજ સંભળાય, એ મોડું થઈ ગયું, ચલો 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 જલ્દી, અને કેટલો આનંદ થાય છે. ઇસ્કોનમાં તો પ્રભુપાદે સિસ્ટમ ઇઝ સો વેરી મચ, આઈ મીન યુ નો, ટ્રાન્સેન્ડેન્ટલ. સવારના ભગવાનના પડદા ખુલે એ પહેલા મહારાજ બહાર આવીને 3 વખત શંખ વગાડે, 3 વખત, અને આખું વાતાવરણ જાણે એકદમ પવિત્ર થઈ જાય. ભક્તો બધા હાથ ઊંચા કરીને ભગવાનના વેલકમ કરવા માટે તૈયાર થઈ જાય. એ પણ સવારના 4:30 વાગે. હાઉ વોટ એન એક્સટેટિક મોમેન્ટ, હે ને. અને પછી ભગવાનના દર્શન થાય. ઇટ ઇઝ એઝ ઇફ લાઈક એ યુ નો હીરો ઓફ ધ ઓલ ધ હીરોઝ કમ્સ. સો ભગવાનનો શંખ એટલો બધો પ્રભાવશાળી હોય છે. શંખ ધ્વનિ એમ પણ કલ્યાણકારી કયો છે, અને આ તો ભગવાનનો પોતાનો શંખ છે. અને ભગવાને તો વગાડ્યો હશે, ઘણી બધી વાર વગાડ્યો હશે, અને એનો ખૂબ તાજગીપ્રદ અવાજ હતો. તાજગીપ્રદ એટલે મનને નવપલ્લિત કરી નાખે, પ્રફુલ્લિત કરી નાખે એવો અવાજ હતો. અને બધી જ ખિન્નતા હતી, અરે કેટલા સમયથી ભગવાન નથી જોયા, ભગવાન અહીંયા નથી, બધી જ ખિન્નતા દૂર થઈ ગઈ. અને હજી પણ ભગવાનને પોતાની સન્મુખ જોવા માટે ખૂબ અભિલાષા રાખતા હતા. તેથી તેઓ સૌ તેમને શોભે એવું સ્વાગત કરવા
તૈયાર થઈ ગયા. ભગવાન માટેના સહજ પ્રેમની આ નિશાનીઓ છે. સૌ એક પણ વ્યક્તિ દ્વારકાનો બાકી નથી. નોટ અ સિંગલ પર્સન. નાનામાં નાના બાળકથી લઈને વૃદ્ધમાં વૃદ્ધ વ્યક્તિ સુધી બધા જ સૌ. અને એ પણ કેવું ભગવાનને શોભે એવું. ધીસ ઇઝ ઓલ્સો અનધર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે તમારી જેટલી પણ શક્તિ હોય એનાથી તમારે થોડીક વધારે જ સેવા કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. રાઈટ? તમે જે કંઈ પણ ભગવાનને આપો, દાખલા તરીકે ફૂલ ચડાવો તો બેસ્ટ ઓફ ધ ફ્લાવર્સ આઈ વોન્ટ ટુ ઓફર. જેની સુગંધ સૌથી સરસ હોય. દાખલા તરીકે અત્યારે સીઝન છે તો કે ભાઈ ચંપો ભગવાનને બેસ્ટ મારે ચડાવવો છે. રાઈટ? લાઈક ધેટ. ચંદન તો સરસમાં સરસ. કપડાં તો ભગવાનને બેસ્ટ આપવા છે. મારી પાસે જે બેસ્ટ છે મારે ભગવાનને આપવું છે. ભગવાનને શોભે કેવું? એકચ્યુઅલી ભગવાનને શોભે એવું તો આપણી પાસે હોય ને, બરાબર ને? ભૌતિક જગતમાં એવું શું હોય? પણ ભગવાને જે આપેલું છે એ જ વસ્તુ, અને એમાંથી પણ બેસ્ટ શોધીને હું આપવાનો પ્રયત્ન કરું તો એ મારી, જેને કહેવાય કે મારો પ્રેમ જે છે ભગવાનને બતાવે છે. ભગવાનના પ્રેમની આ સહજ નિશાનીઓ છે. ઇટ ઇઝ અ વેરી કોમન ઇન્ડિકેશન્સ. થોડુંક ચર્ચા આપણે આવતીકાલે લેશું. આજથી તો નવો ક્લાસ ચાલુ, નવી બેચ ચાલુ થાય છે, 35th બેચ. સો તમને બધાને હૃદયપૂર્વકની વિનંતી છે, પ્લીઝ ડુ જોઈન. કોઈ કહે કે મેં તો 5 વાર કરી લીધું. અરે 5 વાર શું, 50 વાર કેમ નથી થતું? પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ કહેતા હતા 1000મી બેચ આપણે કરવાની છે. સો લેટ અસ ઓલ બી પ્રિપેર્ડ. ટાઈમ એન્ડ અગેન વી કેન લિસન ધેટ ટ્રાન્સેન્ડેન્ટલ મેસેજ અગેન એન્ડ અગેન. પ્રભુએ તો ભાગવતમની ઘણી બધી ઘટનાઓ ભગવદ્ ગીતાના પ્રેઝન્ટેશનમાં લઈ લીધી છે. ઇટ્સ અ યુનિક માર્વેલસ પ્રેઝન્ટેશન. અને આ બધી ઘટનાઓ સાંભળવાથી આપણા ચિત્તનું પવિત્રીકરણ થાય છે. ભગવદ્ ગીતાના શ્લોકો સાંભળવાથી. રાઈટ? સો ડુ જોઈન, મેક ઇટ અ પોઈન્ટ ટુ સ્પેર ધ ટાઈમ ટુ જોઈન ઇટ. અને તમારી બધાની હાજરીથી બીજા પણ જે નવા હોય એને પણ પ્રેરણા મળે. રાઈટ? સો ડુ જોઈન અગેન એન્ડ અગેન. We'll stop it here. Vancha kalpatarubhyascha kripa sindhubhya eva cha patithanam pavanebhyo vaishnavebhyo namo namaः. Anant koti vaishnavvrind ki jai. Srila Prabhupada ki jai. Bhagavatam ki jai. Gurudev ki jai. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare Hare, Hare. Rama Hare Rama, Rama Hare Hare. Hare હરે Krishna. કૃષ્ણ પ્રભુજી. Hare Krishna Prabhuji. Krishna Prabhuji, દંડવત પ્રણામ. ધન્યવાદ, પ્રણામ બધાને. અને અમરીશ પ્રભુને વિનંતી કે હરે 2 કૃષ્ણ દિવસના પ્રભુજી. સુદામા સેવકનું નામ બોલો. 2 દિવસના. 2 દિવસના ચારુલતા માતાજી છે, હીર પટેલ ચારુલતા. માતાજી છે, પૂનમ મંડલ માતાજી છે, મનદીપ પ્રભુજી છે, નિલેશ કુમાર રાવલ પ્રભુજી છે, મીમાંસા પાઠક માતાજી છે અને વિજય ઝાલા માતાજી છે. ઓહો. 3 ને 304 જણા છે. આ એકાદશીના કારણે લોકો બધાએ આ દિવસ સિલેક્ટ કરે છે. લગભગ ઘણા બધા. ઓકે, લેટ મી ટેલ વન બાય વન. હીર પટેલ માતાજી, ચારુલતા માતાજી, પૂનમ મંડલ માતાજી, પૂનમ મંડલ માતાજી, મનદીપ પ્રભુજી, પ્રભુ, નિલેશ કુમાર રાવલ, નિલેશ કુમાર રાવલ પ્રભુ, મીમાંસા પાઠકજી, વિજય ઝાલા માતાજી. વિજયા ઝાલા માતાજી. તો આ સર્વને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં શુદ્ધ પ્રેમ પ્રાપ્ત થાય એના માટે આપણે બધા સાથે એક વખત હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, રામ રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ધન્યવાદ. યસ, ડોક્ટર પ્રકાશ પારેખ પ્રભુ, કીર્તિ કુમાર બારિયા પ્રભુ, પ્રણામ. ભાવના માતાજી, મુકેશ પ્રભુ, ચંદુભાઈ પટેલ, હરે કૃષ્ણ પ્રભુજી, હરે પ્રણામ. કૃષ્ણ પ્રણામ. શરદ વ્યાસ પ્રભુ, ઈલા કુમારી માતાજી, નિર્મલા માતાજી, ચારુલતા માતાજી, હરે કૃષ્ણ. અમરીશ પટેલ પ્રભુ, શોભના વ્યાસજી, શોભના વોરાજી, દર્શના રાજગોરજી, દિનેશ ત્રિવેદી પ્રભુ, બાપુશ્રી અમરસિંહજી, પ્રણામ પ્રભુ. દંડવત પ્રણામ. અને અનિતા બેન માતાજી અને